નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર PHP ની અંદર સ્વિચ કેસ કઈ રીતના ઇમ્પ્લિમેન્ટ કરવું એ વસ્તુ આપણે જોશું। PHP સ્ક્રિપ્ટ જે છે સિમ્પલ સ્ટાર્ટ કરીને ઓવર કરી દઈ, એની અંદર આપણે સિમ્પલ એક વેરિયેબલ લઈએ કે આપણે જે મંથ એન્ટર કરીએ એ પ્રમાણે યુઝિંગ સ્વિચ કેસ જે છે એ આપણે મંથનું નામ જે છે એ પ્રિન્ટ કરીને આપશે। $month એની અંદર આપણે નંબર્સ ઓફ કેસ લેશું, કેસ 1, એ જ રીતના આપણે ટોટલ 12 કેસ જે છે આપણે સિમ્પલ બનાવશું। કેસ 2, એ આપણે ટોટલ 12 કેસ જે છે એ આપણે સિમ્પલ બનાવશું। ત્યારબાદ લઈએ કેસ 3, માર્ચ, કેસ 4, एप्रिल, केस 8, अगस्त, અહીંયા આપણે લઈ લઈએ ડિસેમ્બર। આ પ્રોપર જોઈ શકો છો, થોડુંક આડાવડું કોડિંગ જે છે આપણે કરવા, અને પ્રોપર વ્યવસ્થિત પહેલા તો ગોઠવી નાખીએ આપણે।
અને અહીંયા લાસ્ટમાં આપણે એક ડિફોલ્ટ બ્લોક જે છે, ડિફોલ્ટ કેસ આપણે એક એડ કરવો પડશે. ઇન કેસ 12 સિવાયની કોઈ પણ વેલ્યુ જે છે આપણે એડ કરશું તો આપણે એ પ્રમાણે સ્ટેટમેન્ટ આપશે. ઇનવેલિડ એ આપણે આપીએ switch.php. જોઈએ આપણે જો પ્રોગ્રામમાં અહીંયા આપણે આપેલું છે મંથ 1 એટલે પ્રિન્ટ થઈને આવશે સિમ્પલ જાન્યુઆરી. ચેક કરીએ આપણે. અહીંયા આપણે જોઈ શકો તો પ્રિન્ટ થઈને આવે છે જાન્યુઆરી. આ વસ્તુ આખી આપણે PHP સ્ક્રિપ્ટની મદદથી આખી સ્ટેટિક ઇમ્પ્લિમેન્ટ કરી. આને આ વસ્તુ આપણે આખી ડાયનામિક ઇમ્પ્લિમેન્ટ કરવી હોય તો કઈ રીતના થશે? સિમ્પલ આપણે એક ટેક્સ્ટ બોક્સ લેશું અને ટેક્સ્ટ બોક્સ અને એક બટન. ટેક્સ્ટ બોક્સની અંદર જે પણ વેલ્યુ આપણે એન્ટર કરશું 1 થી 12 ની વચ્ચે એ પ્રમાણે આપણા મંથના નામ જે છે એ પ્રિન્ટ કરીને આપશે. એટલે લઈ લઈએ આપણે ઇનપુટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ ટેક્સ્ટ. અહીં આપણે ઉપર લઈ લઈએ એક ફોર્મ ટેગ. હવે આપણે નેક્સ્ટ PHP સ્ક્રિપ્ટની અંદર ક્લિક ઇવેન્ટ બનાવીએ. અને બટનનું જે નામ આપ્યું છે સબમિટ એને આપણે મૂકી દઈએ અહીંયા. અને આ જે કોડ જે છે આખો અને સિમ્પલ આપણે આની અંદર મૂકી દઈએ. અને અહીંયા આપણે જે મંથ ઇઝ ઇક્વલ ટુ 1 આપ્યું છે જે સ્ટેટિક છે થી આપણે આપણા સિમ્પલ ટેક્સ્ટ બોક્સનું નામ આપી દેશું $_post. સિંગલ કોટમાં આપણે ટેક્સ્ટ બોક્સનું નામ તો કે V1. એટલે આ વસ્તુ આખી તમારી ડાયનામિક થઈ જશે. હવે જોઈએ આપણે પ્રોગ્રામ 1. અહીંયા હું નાખું છું 12. આઉટપુટની અંદર આવે છે ડિસેમ્બર. ઇન કેસ 12 સિવાયની કોઈ વેલ્યુ નાખું છું આવી ગયું ઇનવેલિડ. અહીંયા નાખું છું 5 તો આવે છે આપણો મંથ મે. આ રીતના તમારા PHP ની અંદર તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે તમે સ્વિચ કેસ જે છે એ તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. જો તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો અને શેર કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.